દોસ્તો આજે આપણે દેવઘાટ આવ્યા છે। તમે જોઈ રહ્યા છો પાણી અને સહેલાણીઓ અહીંયા ખૂબ સરસ નજારો છે મિત્રો, જોઈ રહ્યા છો તમે। આજે આપણે અહીંયા દેવઘાટ આવ્યા છે। કહેવામાં આવે છે મિત્રો કે અહીંયા 250 થી 300 માણસો ખેંચાઈ ગયા છે આગળ। હજુ સુધી એમનો કંઈ પટ્ટો લાગ્યો નથી। દાદા પણ ગયા હતા દર્શને પાણી જોવા માટે। અમારા દોસ્તારો પણ ખૂબ આગળ વધી રહ્યા છે। મેં ના પાડી હતી કે અંદર તમે જતા નહીં પાણીમાં। બાકી મિત્રો જોઈ રહ્યા છો અહીંયા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો। અને આ દોસ્તારો જાય છે અંદર પાણીમાં। મારા ના કહેવાથી પણ એ લોકો જાય છે। હવે ખેંચાઈ જાય મેડમ મિત્રો 3 જણા, તો પછી ગાડીની ચાવી મેં લઈને પછી મેં નીકળું। એ લોકો આગળના બીજા ગામમાં જઈને અહીંયાથી ખેંચાય તો મિત્રો આગળ એક ગામ કરીને છે, ત્યાં બંદોબસ્ત રાખ્યો છે, ત્યાં આગળ અમને જમાડશે। ત્યાં જમવાનું સુવિધા છે મિત્રો। પહેલાં દૂધ આપે છે ગરમ ગરમ, શીરો આપે છે, એના ઉપર સેવ, હા એના ઉપર બસ ખાલી અહીંયાથી પડવું જ મિત્રો, પડવું મેન છે।